ओम शांति। आजना सत्र में आपनो स्वागत छे। जेम आपणे पाछला सत्र में ब्रह्मा विष्णु अने शंकर जेमना द्वारा परमात्मा आ धरा पर स्थापना पालना अने विनाशनु श्रेष्ठ कर्तव्य करे छे, तो आजे आपणे जाणशुं कि परमात्मा ए ब्रह्मा द्वारा कई रीते स्थापना करे छे। एना माटे अपने ब्रह्मा की जीवन कहानी सांभवी आवश्यक है कि ये ब्रह्मा कौन हता अने इमना द्वारा परमात्मा केवी रीतना आ सृष्टि ने स्वर्ग बनावे छे। तो ब्रह्मा अर्थात जेमनु लौकिक नाम हतु जे मात पिता द्वारा मळ्यु ए छे लेखराज। लेखराज ए एक नानकड़ा गामना रहवासी हता, हैदराबाद सिंध कराची, जारे भारत अने पाकिस्तान एक हतु। इमनी नानीज उमर मा इमना मात पिताए शरीर छोड़ी दीधु हतु, अर्थात इमना पिता जे शिक्षक हता इतले इमना अंदर खूबज गुणोनी अने मूल्योनु सिंचन करेलु हतु। लेखराज ए नानपण थी ज दयाळु कृपाळु हता अने इमने मात पिताना गया बाद बॉम्बे आवीने डायमंड नो व्यापार सीख्यो, अर्थात इमनी परक शक्ति नी कारणे इमने हीरा नो व्यापार सीख्यो अने पाछा जईने इमने हीरा नो व्यापार शुरू कर्यो। त्यारे ए समय इमनो जे आ व्यापार हतो ए व्यापार मोटा मोटा राजा महाराजाओ साथे थातो, एटले एमने रिस्पेक्ट थी दादा लेखराज पण कहता हता। तो दादा लेखराज एक खूबज धनिष्ठ बन्या। एक साव साधारण परिवार मा जन्म लेवा वाला दादा लेखराज पोतानी सूझबूझ अने परक शक्तिना कारणे ए समय मा हीराना एटला मोटा व्यापारी बन्या कि एमनु बिजनेस कराचीना सिवाय दिल्ली बॉम्बे कलकत्ता ए बधे पण एमना बिजनेस नो व्यापार चालतो हतो। अने दादा लेखराज राजा महाराजाओ साथे व्यापार करता अने राजा महाराजा हसीमा एम पण कहता हता कि दादा लेखराज तमारे राजा होवू जोईतू तू, गलती थी अमे राजा बनी गया। एवू केम कहता? एनु कारण हतु दादा लेखराज धनवान होवा छता पण खूबज दयाळु हता, नम्र हता अने उदार चित हता। ए रोज सोना चांदीनु दान करता हता अने इमने पोताना बाळकोने पण दान करवानी प्रेरणा आपी हती। ए समय मा दादा लेखराज पोताना बाळकोने रोज एक रुपयो आपता। विचार करिए आज थी 80-90 वर्ष पहला एक रुपयानी किंमत केटली। जारे दादा लेखराज सांजे पोताना बाड़कों ने पूछता कि तमे एक रुपयानु शू कर्यो, तो बाड़कों कहता अमे दान कर्यो, अर्थात कि इमना अंदर जे मूल्यों हता एज मूल्यों इमने पोताना बाड़कों ने पण आप्या हता। दादा लेखराज धनिष्ठ हता, खूबज दयाळु हता अने एनी साथे खूबज धार्मिक पण हता। ए नारायणना बहु मोटा भगत हता अने रोज गीता पाठ करता हता। एमने नारायण थी खूबज प्रेम हतो अने ए समय दादा लेखराजे पोताना जीवन मा ज्ञान नी उन्नति करवा माटे 12 गुरु कर्या हता। एक नहीं, बे नहीं, पण 12 गुरु। अने दादा लेखराज पोताना बधाज गुरुनु खूबज सन्मान करता हता अने सदा बाबाना घरे के बाबा जे स्थान पर जाता कारोबार माटे पण त्यां बाबा पोताना गुरु द्वारा सत्संगनु आयोजन करता ज हता। दादा लेखराजना अंदर अनेक मूल्यो पण हता, ए धनिष्ठ पण हता अने दयाळु पण हता। एक वार दादा लेखराज पोताना कारोबार थी जारे बॉम्बे गया हता त्यारे दादा लेखराजे पोताना गुरु ने त्यां सत्संग माटे बोलाव्या हता अने जारे ए सत्संग करता हता
ત્યારે એ સત્સંગના સમયે એમને ચતુર્ભુજ વિષ્ણુનું સાક્ષાત્કાર થાય છે. અને જ્યારે એમને વિષ્ણુના સાક્ષાત્કાર થાય છે ત્યારે એ બહુ જ ખુશ થઈ જાય છે કે આ જરૂર મારા ગુરુએ મારું ભક્તિનું ફળ આપ્યું છે. ત્યારબાદ દાદા લેખરાજ જ્યારે બોમ્બેથી પાછા આવ્યા અને દાદાને એક આદત હતી કે એ રોજ સવારે ધ્યાનમાં બેસતા હતા, પોતાના ઈષ્ટને યાદ કરતા હતા, ત્યારે પણ એમણે પાછો એકવાર સાક્ષાત્કાર કર્યો. એમણે સાક્ષાત્કાર કર્યો કે ઉપર આકાશમાંથી મોટા મોટા આગના ગોળા પડે છે, ચારો તરફ એ ગોળા જ્યાં પડે છે ત્યાં ત્રાહી ત્રાહી થઈ જાય છે, નેચરલ કેલિમિટીઝ આવે છે, વ્યક્તિ એકબીજાને મારે છે, કોઈ એકબીજાને બચાવી નથી શકતું, ના કોઈ બચે છે, ચારે તરફ ત્રાહી ત્રાહી જ છે. ત્યારે એમણે ભગવાનને કીધું કે બસ હવે હું આ નથી જોઈ શકતો. ત્યારબાદ દાદા લેખરાજે એવા અનેક સાક્ષાત્કાર કર્યા. એમણે એ પણ સાક્ષાત્કાર કર્યો કે આવા મહાભારી વિનાશના બાદ ઉપરથી નાના નાના તારા આ ધરા પર આવે છે અને કોઈ પ્રિન્સ બને છે, કોઈ પ્રિન્સેસ બને છે, અર્થાત કે રાજકુમાર રાજકુમારી, અર્થાત એ એમણે સ્વર્ગનો સાક્ષાત્કાર કર્યો. એકવાર એમના નિવાસ સ્થાન પર જ્યારે એમના ગુરુનું સત્સંગ ચાલતું હતું ત્યારે દાદા વચ્ચેથી ઊઠીને પોતાના રૂમમાં જાય છે. એમની પુત્રવધુ જ્યારે આ જોવે છે તો એમને થાય છે કે આજે પહેલી વાર દાદા વચ્ચેથી ઊઠીને ગયા, કેમ કે એવું માનતા હતા દાદા કે જ્યારે ગુરુ સત્સંગ કરે છે અને વચ્ચેથી ઊઠી જાઉં એ ગુરુનું અપમાન છે. પણ આજે પહેલી વાર એવું થયું એટલે જ્યારે એ એમને જોવા માટે ગયા કે શું થયું, ત્યારે એમના પુત્રવધુએ જોયું કે દાદા આસનની મુદ્રામાં બેઠા છે અને એમનો આખો રૂમ લાલ પ્રકાશથી ભરાઈ ગયો છે. એમની આંખોથી જાણે લાલ પ્રકાશ નીકળે છે અને જાણે એક આ દુનિયાથી પાર એમના ચહેરા પર એક દિવ્યતા દેખાય છે. ત્યારે એમને આ બધી સમજ નથી આવી, પરંતુ જ્યારે એમણે વર્ણન કર્યું અર્થાત કે એ સમય દાદા જાણે એક રૂહાનિયતથી ભરપૂર દેખાતા હતા અને એમના મુખથી ત્રણ શબ્દ નીકળે છે, નિજાનંદ સ્વરૂપમ શિવોહમ શિવોહમ, જ્ઞાન સ્વરૂપમ શિવોહમ શિવોહમ, પ્રકાશ સ્વરૂપમ શિવોહમ શિવોહમ. અર્થાત કે હું જ્ઞાનનું સ્વરૂપ, હું પ્રકાશનું સ્વરૂપ, હું આનંદનું સ્વરૂપ, હું શિવ છું. જ્યારે દાદા લેખરાજથી એમના પુત્રવધુએ પૂછ્યું બાબા આ શું હતું, ત્યારે એમણે કહ્યું કે એ તો મને પણ નથી ખબર, પણ મેં એવું જોયું કે જાણે મને કોઈ પ્રેરણા આપે છે અને એ જે આસમાનમાંથી નાના નાના તારલાઓ નીચે આવે છે, કોઈ પ્રિન્સ પ્રિન્સેસ બને છે, સ્વર્ણિમ દુનિયા દેખાય છે, તો કોઈએ મને એવી પ્રેરણા આપી કે આવી દુનિયા તારે બનાવવાની છે. ત્યારે એમને કાંઈ સમજાયું તો નહીં, પણ એમને થયું કે મારા ગુરુની ભક્તિના કારણે, મારી અથા ભક્તિના કારણે મારા ગુરુએ મને સાક્ષાત્કાર કરાવ્યા. જ્યારે આ બધી જ વાતો એમણે પોતાના ગુરુના સામે રાખી ત્યારે ગુરુના હાવભાવથી અને એમણે શબ્દોથી સ્પષ્ટ કહ્યું કે આ કોઈ મનુષ્યનું કાર્ય નથી, આ ભગવાન તમારાથી કંઈ કાર્ય કરાવવા માંગે છે, તો અબ આગળ ભગવાન જ તમને પ્રેરણા આપશે. ત્યારબાદ હૈદરાબાદ સિંધ કરાચીમાં દાદા જ્યારે ઓમ ધ્વનિ કરતા કે પોતાના ઘરે જ્યારે ગીતાનું પાઠ કરતા તો જે આસપડોશના લોકો એ ગીતાને સાંભળવા આવતા તો બાબા જ્યારે ગીતાના શ્લોક બોલતા અને એને સમજાવતા તો એમના મુખથી એવા એવા વાક્ય નીકળવાનું શરૂ થયું કે લોકોને આશ્ચર્ય થતું અને બધે જ એ વાત પણ ફેલાતી કે જાણે આ સત્સંગમાં તો જાણે એક અલગ જ ચમક છે અને
જે પણ સત્સંગમાં આવતા એમને દાદા લેખરાજમાં શ્રી કૃષ્ણના, શ્રી રામના કે જેનામાં પણ એમની ભાવના છે એ એમને જોતા હતા. ત્યાં સુધી તો કે કઈ આત્માએ જેની જેવી ભાવના કે ગુરુ નાનકને પણ એમનામાં જોયા, અર્થાત કે જેની ભાવના છે એ અનુસાર દાદા લેખરાજમાં આત્માઓ સાક્ષાત્કાર પણ કરતી હતી. અને એવી જ રીતના આ સત્સંગની શરૂઆત થઈ. ત્યારબાદ હૈદરાબાદ સિંધ કરાચીમાં 1950 સુધી આ સત્સંગ ચાલ્યો. દાદા લેખરાજ પાસે માતાઓ કન્યાઓ આવીને સત્સંગ સાંભળતા હતા. જ્યારે પ્રથમવાર પરમાત્મા દાદા લેખરાજના તનમાં અવતરિત થયા અને મહાવાક્ય ઉચ્ચારણ કર્યા કે હું આનંદનું સ્વરૂપ, હું જ્ઞાનનું સ્વરૂપ અને હું પ્રકાશનું સ્વરૂપ છું, એ પહેલું અવતરણ હતું પરમાત્માનું. અને ત્યારબાદ પરમાત્માએ બ્રહ્માના દ્વારા અનેક આત્માઓને શ્રેષ્ઠ જ્ઞાન, આત્માનું જ્ઞાન આપ્યું. જ્યારે ભારત અને પાકિસ્તાનના ભાગલા પડ્યા ત્યારે દાદા લેખરાજ લગભગ 400 ભાઈ બહેનો સાથે ભારત આવ્યા અને ભારતમાં અરાવલી આબુ પર્વત પર આ સંસ્થાની સ્થાપના થઈ. આપણે આગળના સત્રમાં હજી વિસ્તારથી જાણશું કે આ સંસ્થા શું કાર્ય કરે છે અને પરમાત્માએ એક સાધારણ તનનો જ આધાર સુકામ લીધો. એમણે દાદા લેખરાજના જ તનને સુકામ સ્વીકાર કર્યું એ આપણે આગળના સત્રમાં જાણશું. ઓમ શાંતિ.